ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને જય દ્વારકાધીશ ઠાકર કરે ઠીક તમારું સ્વાગત છે કનેક્ટ વિથ કેવિનમાં. તો ભાઈ અમે બે ભાઈઓ તૈયાર થઈ ગયા પાછા. જોઈ લેજો આજનો લુક. આજે ક્યાં જવાનું છે ભાઈ? બિગ ડેડી જુગાર રમવા. આજે છે ને જુગાર રમવા જવાનું છે. આ થોડુંક બ્રાઇટ નહોતું સાતું કરી નાખ્યું. જુગાર રમવા જવાનું છે ને કાલનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો થલાસાનો. ભાઈ કેવું કર્યું તારું? સારું હતું ને? મજા આવી. વન ટાઈમ જવા જેવું છે ટૂંકમાં. એટલે હવે આજથી અત્યારે વ્લોગ ચાલુ કર્યો કેમ કે આજ આખો દિવસ તો આપણે આરામ જ કર્યો હતો. કાલ રાતે મોડા આવ્યા હતા એટલે. બાકી આજ જવાનું છે બિગ ડેડી. બિગ ડેડી મીન્સ કે કસીનો છે મોટો. આજે પૈસા તમારું ભાઈ 2-5 કરોડ જીતે જ બધા સબસ્ક્રાઈબરને 2-2 લાખ રૂપિયા આપી દેવા. એ ફાઇનલ વાત છે. વારે વાહ, જઈ લેવા કલેજા બે તારે. શું કરો? ટીવી જોવ તમે? તૈયાર થાવ તૈયાર કે થઈ ગયા તૈયાર? રેડી? ઓકે હાલો ભાઈ. એને 24 કલાક ટીવી દઈ દો ને એમાં વરાજાને ગીત નાખી દો આ ભાઈના, એટલે એમાં કાંઈ ઘટે નહીં. જોયા જ કરે બે ને એ ધમા ચકડી. એટલે હવે જવાનું છે બધાને હમણાં બિગ ડેડીમાં. તૈયાર થઈ ગયા છે. ત્યાં જઈને ભોજન લઈ લેશ. આજ તો રમી નાખું. દ્વારકા વાળાને દયા થાય ને તો 2-5 કરોડ જીતી જાય. બધા સબસ્ક્રાઈબરને આપવાના. હજી એકવાર કહું तारे पिछवाड़े में तो 2 निकल जाएगा. બોલો જોઈ ગાંડા વેડા શું કરે? પણજીમાં આવી ગયા ભાઈ. પણજીમાં છે બિગ ડેડીનું ક્રૂઝ. તો યુટર્ન લઈ લે ભાઈ જોન્ટી અહીંથી આગળ. અહીંયા કંઈક છે ને આ ગોવાનું સિટી હોય ને એવું છે પણજી સિટી. બાકી તો ઓલું ગામડા જેવું લાગ્યું. વરસાદના છાંટા આવી ગયા છે ભાઈ થોડા. જો ભાઈ ડેલ્ટીન કસીનો આવી ગયો છે બોટ ક્રૂઝ. એવી જ રીતે આપણે હમણાં બિગ ડેડી દરિયામાં જવાનું છે. જો હા ક્રેવિન અહીંથી વાર દો તો આગળ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. બિગ ડેડીએ પહોંચી તો ગયા અમે. પાર્કિંગ વાળા લોચા બહુ છે અહીંયા ભાઈ. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ગોવા. હાલ સમજી લ્યો ને સારો એવો વરસાદ પડે છે એમ. આપણે તો ગાડી પાર્કિંગ કરવા જાય છીએ અને વરસાદ જોવો તમે છે ને. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે ગુજરાતમાં યાર તડકાની બાકાજીકી બોલે છે ફૂલ. બીજું તો ઠીક પણ ગાડી પાર્કિંગ વાળો લોચો છે થોડોક અહીંયા. એ તો મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું. પાર્કિંગ નથી ગોવામાં. પાર્કિંગ ક્યાંય નહીં. વળી બિગ ડેડીમાં બધાને ઉતાર્યા ત્યાંથી વળી પાર્કિંગ કરવા અહીંયા આવવાનું. પાર્કિંગ કરીને પાછું વળી જવાનું. ત્યાંથી કોઈક મૂકી જાય કે તમને બિગ ડેડીએ ક્રૂઝ ઉપર મૂકી જાય. હલો મેં કીધું હલો આપણે તો આટા ફેરા જ કરવાની મજા જ આવે. પણ આ વરસાદ આવ્યો ને ભાઈ મૂડ મારું થોડુંક બગડી ગયું. આમ મજા આવે પણ આજ હું યાર એક તો આવો તૈયાર થયો ને બગડી જાય ને કપડાં, મને મજા ના આવે હોય. આવું કંઈક પાર્કિંગ છે ભાઈ. પબ્લિક બહુ બધું અંદર ઊભું છે પાર્કિંગમાં. મને હવે અહીંથી લઈ કોણ જાય વાં સુધી 1 કિલોમીટર? મારો પ્રશ્ન મેન ઈ છે જોવાનું. હાલો કાકા ક્યાં જાવ? હાલો એ બાજુ જાવ તો હાલો. કદડીનું બીજા માળે પાર્કિંગ છે ભાઈ. પેલો ગેર નાખ દઉં. એક તો આ પેટ્રોલિયું ગાડું ડીઝલ ગાડું. એ ડીઝલ ભાઈ મને મારી જર્મન યાદ આવી. જર્મન વગર નકામું હો. બીજા કંઈ ગાડામાં ફાવે નહીં આપણે. આ તો જો હું પેલો માળ આ બીજો માળ આવી ગયો. વાંધો નહીં. અહીં સુવિધા તો છે પાર્ક કરવાની. વળી કે ભાઈ બીજો માળે ખાલી નથી, ત્રીજા માળે. હવે ત્રીજા માળે ચડાવી ગયો બાપુની ગાડી.
આ લિફ્ટ બિફ્ટ હોય તો સારું, બાકી તો હાલીને હેઠે ઉતરવામાં આપણે તો આમાં ને આમાં સવાર થઈ જાય. ઓહો, અહીં તો વીઆઈપી પાર્કિંગ છે ભાઈ, જો લખ્યું વીઆઈપી પાર્કિંગ. પાર્કિંગ કરી દીધું છે ભાઈ. બિગ ડેડી વાળાનું અલગ પાર્કિંગ હતું વ્યવસ્થિત. હવે અહીંયા કોકને પૂછી લઈ કે મને કોણ મૂકી જશે. હાલો ભાઈ, પરચી કાપી લીધી છે પાર્કિંગની ને આપણા માટે તો ઇનોવા આવી ગયો. વેલકમ ટુ ગોવા. સિંઘમ આવી ગયો હોય બિગ ડેડીમાં. જો ભાઈ આવું કંઈક છે બિગ ડેડી. હાય કરી દે. બોટ આવી ગઈ છે, આમાં જવાનું છે અંદર આપણે બિગ ડેડીમાં. ઓલા બધા કસીનો જો ડિલાઇટ ને એવું. ચાલો ભાઈ, બિગ ડેડીમાંથી નીકળી ગયા બહાર અને જોઉં તમે ચર્ચ આડું આવી ગયું હતું તો મેં ગાડી ઊભી રાખી દીધી. અહીંયા કંઈક મૂવીનું શૂટિંગ ઉતર્યું તો આ બધા એવી વાતો કરે છે પબ્લિક, એવું છે. બાકી બિગ ડેડીમાં ઠીક મજા આવી. કંઈ એવું બધું ખાસ કાઢ લેવાનું હતું નહીં. જેને રમવું જોઈએ કસિનોમાં પૈસા બહુ હોય એ જાય તો ઠીક છે, એ ના હાલે, કંટાળી જાય. કેમ કે ટ્રાફિક જ એવી ભાઈ, નામ જ એવું હતું ખાલી બિગ ડેડી. બાકી એવું કંઈ હાથથી ઘોડો છે નહીં. મને તો મજા ના આવી જોઈએ એવી, બરાબર. અહીંયા આવો ગોવા, બિગ ડેડીમાં ના જતા, બીજે ક્યાંક જાજો, હું તો એવી સલાહ દઉં. બાકી જવું હોય તો તમારી ઈચ્છા. એનું ફૂડે ભંગાર છે, કાંઈ એવું બધું હતું નહીં, બરાબર. બાકી જો અહીંયા બહાર મજા આવે એવું છે. એટલે હવે જોઉં તમે બહાર આ બધું આવું વાતાવરણ છે મસ્ત. થોડીક વાર આટા ટોલા કરીને હોટલે જઈને સૂઈ જાય. કાલે ફરી પાછું કંઈક કરશું.